विद्यार्थी मित्रों स्वागत है तमारू अल्फा एकेडमी में। आगळना बे लेक्चर अंदर आपणे स्वाध्याय 8.1 ની थियरी तथा स्वाध्याय 8.1 ना प्रश्न नंबर 1 और प्रश्न नंबर 2 जोया। जो तमारे ए लेक्चर जोवाना बाकी होय तो तमे ऊपर आई बटन पर क्लिक करो, त्यां तमने आ बे विडियो जोवा मळी जशे। बराबर, तो हवे आपणे आ लेक्चर नी शरूआत करीए। तेमां आपणे सौप्रथम प्रश्न नंबर 3 जोईए। तो प्रश्न नंबर 3 मां आपणे शुं कीधुं छे के जो sin a बराबर 3/4 होय तो cos a અને tan a ની ગણતરી કરો। તો આપણે આ જે પ્રશ્ન છે એનો ઉકેલ લાવવા માટે આપણે શું કરશું, સૌપ્રથમ ત્રિકોણ ABC દોરી દઈશું। બરાબર, હવે આપણે જુઓ તો પ્રશ્નમાં એ ખૂણાની વાત કરીએ છીએ તો ખૂણા એની આગળ આપણે ખૂણો દર્શાવી દીધો। બરાબર, હવે આપણે શું કરવાનું તો જુઓ આપણને આપેલું શું છે sin a। sin a मतलब શું થાય, સામેની બાજુના છેદમાં કર્ણ, એટલે કે BC અને AC ની આપણને રિલેશન આપેલું છે। બરાબર, BC અને AC આપેલા છે એવું જ કહી શકીએ। આપણે શોધવું તો શું પડશે, cos a અને tan a શોધવાનું છે। તો જો cos a માં શું આવશે, પાસેની બાજુના છેદમાં કર્ણ, એટલે કે આપણે પાસેની બાજુ કઈ છે AB। AB ની વાત થઈ છે sin માં નહીં, તો આપણે પહેલા તો AB શોધવો પડશે। બરાબર, પછી એવી જ રીતે tan a માં વાત કરીએ તો tan a માં શું આવે, સામેની બાજુના છેદમાં પાસેની બાજુ, એટલે કે BC ના છેદમાં AB, તો પણ ત્યાં આપણે AB શોધવાનો થશે। બરાબર, તો એ કઈ રીતે શોધવો, તો પહેલા આપણે એ જાણવું પડશે। તો આપણને આપેલું શું છે અહીં, sin a બરાબર 3/4 આપેલું છે, એના પરથી આપણે જોઈએ તો જો આપણે લખી દઈએ sin a बराबर शू लखाय, sin a कोने कहेवाय के सामेनी बाजू एटले शुं आवे BC। बराबर, छेदनी अंदर शुं आवशे कर्ण, कर्ण कयो थाय AC। तो एना बराबर आपणने शुं आपवामां आवेलुं छे 3/4। हवे मित्रों आपणे शुं करीए तो जो आपणे खाली sin ने रिमूव करी दईए अने लखी दईए BC ना छेदमां AC बराबर 3/4। आ स्टेप ने आपणे रेवा दीधुं। बराबर, हवे आपणे शुं करवानुं तो जो आपणे AC अने BC नी वेल्यू शोधवी छे, तो आपणे शुं करवानुं तो AC अहींया क्यां छे, भागाकारमां छे, सामेनी बाजू जाय एटले गुणाकारमां, अने 3 गुणाकारमां सामेनी बाजू आवे एटले भागाकारमां, एटले अहींया शुं थई जशे BC ना छेदमां 3 बराबर शुं आवशे AC ना छेदमां 4। हवे जुओ मित्रों आ जे गुणोत्तर छे, बराबर BC ना छेदमां AC बराबर 3/4 आपेलुं छे। हवे आपणे एवुं कही शकीए के भाई BC बराबर आपणे 3 लई लईए, AC बराबर आपणे 4 लई लईए। आवुं हशे कंईक, पण आवुं शक्य नहीं। बराबर, शक्य तो है पण आवुं चाले नहीं। आपणे गणितनी वात करीए तो आपणे बधी संख्याओने आवरी लेवी पड़े। बराबर, तो जुओ आपणे BC नी जग्याए आपणे 3 लीधा ने आपणे 6 लई लईए, एवी ज रीते AC नी जग्याए 4 लीधा ने आपणे 8 लई लईए, तो आ बेनो गुणोत्तर ल्यो तो કેટલો આવે છે 3/4। એટલે BC ના છેદમાં AC 3/4 આવ્યું। बराबर, तो एनो मतलब शुं थयो કે BC અને AC ની એવી બે કિંમતો, આપણે એવી કોઈ પણ કિંમતો હોઈ શકે કે જેનો ગુણોત્તર શું આવે 3/4। तो एना माटे आपणे शुं करशुं के एने कोई एक वास्तविक संख्या वडे गुणी दईशुं। शुं करशुं, कोई एक वास्तविक संख्या वडे गुणी दईशुं। जो अहीं मैं शुं कर्युं, 3 हता एने 2 वडे गुणी दीधा, तो एवी ज रीते मैं 4 हता एने 2 वडे गुणी दीधा, एटले शुं थई गयुं 6/8। तो एनो जवाब तो केटलो आववानो 3/4 ज। बराबर, तो आपणे BC અને AC ની વેલ્યુ केना स्वरूपे मळशे, केना स्वरूपे मळशे, तो આપણે ચાલો ફાઇન્ડ કરીએ। તો જો આપણે અહીંયા શું કરશું, BC ના છેદમાં 3। હવે જો BC ના છેદમાં 3 બરાબર AC ના છેદમાં 4 બરાબર કે છે। બરાબર, તો આના બરાબર આ છે, આના બરાબર આ છે, તો આપણે BC ના છેદમાં 3 બરાબર કે કહી શકીએ। હા, તો આપણે લખી દઈએ BC ના છેદમાં 3 બરાબર કે, અને બરાબર AC ના છેદમાં 4 બરાબર કે તો છે જ તેન। તો જો આપણને BC બરાબર શું મળી ગયું 3K। એ જ રીતે આપણને AC બરાબર શું મળી ગયું 4K। મિત્રો આ કે શા માટે આપણે લીધો એ તમને ખબર ના પડી હોય તો તમે ફરીથી વિડીયો જોઈ લેજો, નીચે કોમેન્ટમાં જણાવી દેજો। બરાબર છે, આ જે કે ની વેલ્યુ આપણે શા માટે લીધી, કે અહીંયા શા માટે લેવી છે, આ એક જ દાખલામાં સમજાવવામાં આવશે। પછી આગળના જે દાખલા આવશે એમાં સીધો કે જ લેવામાં આવશે। બરાબર, તો હવે જોઈએ આપણી પાસે BC ની વેલ્યુ આવી ગઈ, AC ની વેલ્યુ આવી ગઈ, તો આપણે અહીંયા લખી દઈએ BC બરાબર કેટલા છે 3K, એવી જ રીતે AC બરાબર કેટલા છે 4K। હવે જો આપણે cos a શોધશું એટલે શું આવશે, પાસેની બાજુ આવશે શોધવાની, તો એ ક્યાંથી મળશે આપણને, પાયથાગોરસના પ્રમેય પરથી। તો આપણે અહીંયા લખી દઈએ પાયથાગોરસના પ્રમેય મુજબ। बराबर, શું આવે પાયથાગોરસનો પ્રમેય, શું કે કાટખૂણો બનાવતી બે બાજુઓના માપનો વર્ગોનો સરવાળો કર્ણના માપના વર્ગ જેટલો હોય। બરાબર, તો કાટખૂણો કોણ કોણ બનાવે છે, BC અને AC। તો જુઓ કાટખૂણો ક્યાં છે, B પાસે છે, એટલે B બિંદુ છે એ બેયમાં આવતું હશે। બરાબર, એટલે શું આવશે AB નો વર્ગ વત્તા BC નો વર્ગ બરાબર શું આવશે AC નો વર્ગ। बराबर, આપણે શોધવાનું શું છે AB, તો અહીંયા AB ને આપણે કરતા બનાવી લઈએ, એટલે કે AB નો વર્ગ બરાબર શું લખાય AC નો વર્ગ માઇનસ BC નો વર્ગ। આ બધી વસ્તુ છે હું તમને આ એક વિડીયોમાં સમજાવું છું, પછી આપણે ડાયરેક્ટ લખશું। બરાબર,
હવે આપણે આગળ જોઈએ તો જુઓ એસી નો વર્ગ કેટલો એટલે કેટલો કે ભાઈ એસી બરાબર 4k છે એટલે કે 4k નો વર્ગ માઇનસ બીસી બરાબર 3k છે એટલે શું આવશે 3k નો વર્ગ તો જુઓ 4k નો વર્ગ એટલે કેટલો થાય 16k નો વર્ગ માઇનસ 3k નો વર્ગનો એટલે 3k નો વર્ગ છે બરાબર તો એનો મતલબ કેટલો થાય 9k નો વર્ગ હવે તમે 16k ના વર્ગમાંથી 9k નો વર્ગ બાદ કરો એટલે શું વધે 7k નો વર્ગ પણ આપણને શું મળે ab નો વર્ગ આપણે જોતું છે શું ab તો શું કરવાનું બંને બાજુ વર્ગમૂળ લઈ લેવાનું તો 7 નું વર્ગમૂળ શું નીકળે વર્ગમૂળમાં 7 અને k ના વર્ગનું વર્ગમૂળ શું નીકળે k તો આપણને ab બરાબર શું મળી ગયું વર્ગમૂળમાં 7k તો આપણે અહીંયા લખી દેવાનું કે ભાઈ k ab બરાબર વર્ગમૂળમાં 7k બરાબર હવે આપણે જોતું છે શું આપણે ફાઇન્ડ શું કરવાનું છે cos a અને tan a તો આપણે લખવાનું ભાઈ cos a તો cos a બરાબર શું લખાય પાસેની બાજુ કઈ છે ab છેદમાં શું આવશે કર્ણ કયો છે ac ab નું મૂલ્ય શું મળ્યું આપણને વર્ગમૂળમાં 7k બરાબર છેદની અંદર ac બરાબર શું છે 4k તો જો k વયા ગયા તો હજુ શું વર્ગમૂળમાં 7 ના છેદમાં 4 બરાબર છે ખબર પડી ગઈ મિત્રો તો cos a બરાબર શું આવ્યું આપણે અહીંયા નીચે લખી દેવાનું ભાઈ cos a તેથી cos a બરાબર શું આવશે વર્ગમૂળમાં 7 ના છેદમાં 4 એટલે ખબર પડી ગઈ મિત્રો આ વિડિયો ધ્યાનથી જોજો બરાબર આ દાખલો આપણે ધ્યાનથી જોવાનો છે પછીના દાખલા છે ને બધા સ્પીડથી ચાલશે બરાબર હવે આપણે શું શોધવાનું છે tan ને તો tan a બરાબર શું લખાય a ને જે ખૂણો છે એની સામેની બાજુ તો તમે આકૃતિ બનાવી લેશે બરાબર તો આકૃતિ તરફ નથી જતો તો સામેની બાજુ કઈ છે એ ખૂણાની bc તો શું આવશે bc છેદની અંદર પાસેની બાજુ કઈ છે ab બરાબર તો bc બરાબર આપણે શું આપેલું છે 3k છેદની અંદર શું આવશે ab બરાબર શું છે વર્ગમૂળમાં 7k k વયા ગયા તો આપણને શું મળ્યું 3 ના છેદમાં વર્ગમૂળમાં 7 તેથી tan a બરાબર શું મળે 3 ના છેદમાં વર્ગમૂળમાં 7 ખબર પડી મિત્રો અહીંયા સુધી કે શા માટે આવ્યો tan a cos a પછી પાયથાગોરસનો પ્રમેય શા માટે આપણે ઉપયોગમાં લીધો આ બધી વસ્તુની ખબર પડી મિત્રો જો તમને ના ખબર પડી હોય તો ફરીથી આ વિડિયો જોઈ લેજો બરાબર કારણ કે તમને પ્રશ્ન નંબર 3 માં બધી વસ્તુ સમજવામાં આવેલી છે હવે પછીના આપણે જે પ્રશ્નો જોશું આ ચેપ્ટરમાં તેમાં આપણે સીધું જ આપણે લઈ લઈશું બરાબર કે લઈ લઈશું પછી આપણે પાયથાગોરસનો પ્રમેય શા માટે વાપર્યો પાયથાગોરસનો પ્રમેય શું છે એ બધું જ આપણે તરત જ લઈ લઈશું ડાયરેક્ટ લઈ લઈશું જેથી આપણો ટાઈમ બચે તો હાલો હવે આપણે પ્રશ્ન નંબર 4 જોઈએ હવે જુઓ મિત્રો પ્રશ્ન નંબર 4 માં આપણને શું કહેવામાં આવેલું છે 15 cot a બરાબર 8 હોય તો sin a અને sec a શોધો તો જુઓ cot a નો મતલબ શું થાય ભાઈ પાસેની બાજુના છેદમાં કર્ણ હવે આપણે વાત કયા ખૂણાની કરવાની છે એ ખૂણાની બરાબર તો એ ખૂણાને આપણે રેફરન્સ તરીકે લઈ લીધો તો જો એમાં આપણે cot a બરાબર શું આવે પાસેની બાજુના છેદમાં કર્ણ પાસેની બાજુના છેદમાં સામેની બાજુ બરાબર તો જો અહીં શું ઘટે ત્રિકોણમાં AC જે ક્યાં કામ આવશે sin માં એટલે આપણે AC શોધવો પડશે તો એના પહેલા તો આપણને AB અને BC વિશે ખબર હોવી જોઈએ તો AB અને BC આપણને ક્યાંથી મળશે અહીંયા જે આપણને cot a ની વેલ્યુ આપેલી છે ને શું આપેલી છે cot a ની વેલ્યુ તો cot a ની વેલ્યુ તમને સીધી નથી આપેલી શું આપેલું છે 15 cot a બરાબર 8 હવે તમે મને પ્રશ્ન પૂછશો કે સર આવું કેમ હવે અમને કેમ મળશે AC તો જુઓ આપણે શું કરવાનું cot a ને કરતા બનાવી લેવાનો શું કરવાનું cot a ને કરતા બનાવી લેવાનો તો જુઓ cot a બરાબર શું થઈ જાય 8 પછી 15 ક્યાં છે ગુણાકારમાં સામેની બાજુ આવે એટલે ક્યાં આવી જાય ભાગાકારમાં ખબર પડી મિત્રો તો આપણને અહીં cot a ની વેલ્યુ જ આપવામાં આવેલી છે કેટલી છે 8 ના છેદમાં 15 બરાબર cot a બરાબર શું કહેવાય પાસેની બાજુ છેદમાં સામેની બાજુ તો પાસેની બાજુ કઈ છે AB છેદની અંદર શું આવશે સામેની બાજુ કઈ છે BC હવે ખબર પડી મિત્રો હવે આપણે શું કરવાનું AB ના છેદમાં શું કરવાનું BC બરાબર શું આવશે 8 ના છેદમાં 15 હવે આપણે શું કરવાનું cos લઈ લેવાનું બરાબર ક્રોસ કરી દેવાનું કે ભાઈ AB છે એના છેદમાં શું આવી જાય સામેની બાજુનો અંશ એવી જ રીતે BC શું આવી જાય અંશમાં આવી જાય અને છેદની અંદર શું છે 15 એના બરાબર કે લઈ લેવાનો કે શા માટે લેવાનો ખબર છે ને મિત્રો બરાબર આ યાદ રાખજો કે શા માટે આવે છે એ કામ આવશે આપણને આગળ કોઈ સર શીખવાડે ન શીખવાડે અહીંયા શીખી લેજો બરાબર હવે જો અહીંયા આપણને AB અને AC ની BC ની વેલ્યુ મળી જશે બરાબર AB અને BC ની વેલ્યુ ક્યાંથી મળશે આ પરથી મળી જશે તો જો AB બરાબર શું આવશે 8 ભાગાકારમાં છે સામેની બાજુ જાય એટલે ગુણાકારમાં એટલે શું થઈ જશે 8k
અને BC बराबर શું મળશે આપણને 15 ભાગાકારમાં સામેની બાજુ જાય એટલે ગુણાકારમાં તો BC અને AB મળી ગયું ખબર પડી મિત્રો હવે જુઓ આપણને શું શું મળી ગયું AB મળી ગયો AB બરાબર શું છે 8k છે BC બરાબર શું છે 15k છે બરાબર હવે આપણે કોની વેલ્યુ જોતાની છે AC ની વેલ્યુ શા માટે જોતી છે આપણે sin a ગોતવાનો છે બરાબર પછી sec a ગોતવાનો જેની બે સૂત્રની અંદર શું આવે કર્ણ આવે તો આપણે કર્ણની વેલ્યુ શોધવી પડે તો કર્ણની વેલ્યુ આપણને ક્યાંથી મળે પાયથાગોરસના પ્રમેય પરથી તો આપણે લખી દઈએ પાયથાગોરસના પ્રમેય મુજબ શું આવે AC નો વર્ગ બરાબર 8k નો વર્ગ વત્તા 15k નો વર્ગ બરાબર એના બરાબર શું લખાશે હવે તો જુઓ 8k નો વર્ગ એટલે કેટલા થાય 64k નો વર્ગ વત્તા 15k નો વર્ગ એટલે શું થાય 225k નો વર્ગ 225 વત્તા 64 કરો એટલે કેટલા થાય 289k નો વર્ગ જો મિત્રો આપણને શું મળ્યું AC નો વર્ગ મળ્યો આપણે જોતું છે શું ખાલી AC એટલે શું કરવું પડશે બંને બાજુ વર્ગમૂળ લેવું પડશે તો 289 નું વર્ગમૂળ કેટલું આવે 17 બરાબર અને k ના વર્ગનું વર્ગમૂળ શું આવે k તો આ જે છે એ પાયથાગોરસ ત્રિપુટી છે કઈ 8 15 અને 17 તો તમે પરીક્ષામાં યાદ રાખી લ્યો તો તમારે આ જે વસ્તુ છે એ કરવી ના પડે તમે સીધું લખી દો કે પાયથાગોરસ ત્રિપુટી મુજબ આપણને AC બરાબર શું મળી જાય 17k મળી જાય શું મળી જાય 17k મળી જાય હવે તો આપણે સહેલું છે હવે શું શોધવાનું છે sin a તો આપણે ખાલી વેલ્યુ જ મૂકવાની છે તો કે જો sin a બરાબર શું લખાય સામેની બાજુ તો ખૂણા એની સામેની બાજુ કઈ છે BC બરાબર છેદની અંદર શું આવશે કર્ણ કયો છે AC તો AC લખી દીધું તો જો BC નું માપ કેટલું છે 15k એવી જ રીતે AC નું માપ કેટલું છે 17k તો k વયા ગયા તો શું આવ્યું 15/17 તેથી આપણને sin મળી ગયો બરાબર તો આપણે sin a બરાબર શું લખાય 15/17 જો મિત્રો કંઈ પણ ના સમજાતું હોય તો આ બેઝિક વસ્તુ છે આ ચેપ્ટર માટે કોમેન્ટમાં નીચે જણાવી દેજો અથવા તો બીજી વાર વિડીયો જોઈ લેજો સરખી રીતે ન જોયો હોય તો બરાબર છે પણ ધ્યાનથી જોજો આ બધા લેક્ચરો આ બધા શરૂઆતના લેક્ચરો છે આગળ જશો એટલે વધારે પડતી મજા આવશે તમને બરાબર હવે આપણે શું શોધવાનું કીધું છે sec a તો sec a બરાબર શું લખાય કર્ણના છેદમાં પાસેની બાજુ તો કર્ણ કયો છે આપણો AC બરાબર પાસેની બાજુ કઈ થાય ખૂણા એની AB તો AC નું માપ આપણને ખબર છે કેટલું છે 17k એવી જ રીતે આપણને AB નું માપ પણ ખબર છે કેટલું છે 8k k વયા ગયા તો શું આવ્યું 17/8 બરાબર 17/8 તો આપણને sec a બરાબર શું મળે 17/8 બરાબર તો જો આપણને બે વસ્તુ શોધવાની કીધી હતી બે વસ્તુ મળી ગઈ ખબર પડી મિત્રો હવે એ જ રીતે આપણે આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર 5 તો જુઓ મિત્રો પ્રશ્ન નંબર 5 માં આપણને શું કહેવામાં આવેલું છે કે જો sec θ બરાબર 13/12 હોય તો બાકીના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તર મેળવો બાકીના બધા એટલે કયા sec સિવાયના બધા તો sec સિવાયના કયા આવે sin θ cos θ tan θ cot θ અને cosec θ તો જો મિત્રો આ પણ દાખલા બે આગળના દાખલા જે ગણ્યા એ પ્રમાણે છે કે આપણને કોઈ પણ એક ત્રિકોણમિતીય ગુણોત્તરના મૂલ્ય આપી દીધું હોય ને આપણને બીજા ગુણોત્તર આપણને શોધવાના કીધા હોય બરાબર તો એવા પ્રકારનો દાખલો છે તો આ દાખલો હું તમને આશા રાખું છું તમે વિડીયોને પોઝ કરીને તમે તમારી જાતે ગણવાની ટ્રાય કરો બરાબર હવે આપણે જો આગળ જોઈએ તો આપણને તો ખબર જ છે કે શું કરવાનું પહેલા તો sec θ ની મદદથી આપણે શું મળશે આપણને કર્ણની મૂલ્ય મળશે અને પાસેની બાજુ મળશે હવે જુઓ મિત્રો અહીંયા થીટાની રિલેટેડ વાત કરી છે બરાબર એટલે આપણે ત્રિકોણ ABC લીધેલો છે જેની અંદર આપણે કોઈ પણ થીટો લઈ શકીએ બરાબર આપણે ખૂણા C ને આપણે થીટા તરીકે લીધો છે તો આપણે થીટાને સંદર્ભમાં રાખીને સામેની બાજુ પાસેની બાજુ અને કર્ણની વાત કરીશું તો જુઓ આપણે sec θ બરાબર શું લખાય પાસેની બાજુના છેદ કર્ણના છેદમાં પાસેની બાજુ તો કર્ણ કયો થયો AC છેદમાં પાસેની બાજુ કઈ થશે BC બરાબર છે તો AC બરાબર ને BC બરાબર આપણને ખબર જ છે શું આવશે 13/12 એવું કહેવાય ના કહેવાય AC બરાબર શું આવશે તો આપણે 13 કહેવાય ના કહેવાય BC બરાબર 12 કહેવાય ના કહેવાય શું કહેવાય તો જુઓ આ જે દાખલો છે એ તમે આગળના દાખલાની જેમ બધું લખજો બરાબર આપણે આ દાખલો શોર્ટમાં પતાવીએ છીએ કારણ કે મને આશા છે કે તમને પ્રશ્ન નંબર 3 અને 4 ગણ્યા પછી આ દાખલો પણ સમજાય જશે એટલે તમે કોઈ પણ સ્ટેપ કાપ્યા વગર બધું લખજો આપણે સમજવા માટે ખાલી લખી દઈએ છીએ તો જો AC બરાબર શું આવશે 13k અને આપણને BC બરાબર શું મળશે 12k ખબર પડી ગઈ મિત્રો હવે જો આપણને AC નું મૂલ્ય મળી ગયું કેટલું 13k BC નું મૂલ્ય મળી ગયું કેટલું 12k
તો આપણે શોધવાનું શું છે AB નું મૂલ્ય। તો AB નું મૂલ્ય આપણને ક્યાંથી મળશે પાયથાગોરસના પ્રમેય મુજબ, બરાબર છે। પાયથાગોરસના પ્રમેય પરથી આપણને મળશે। તો AB નું માપ શું કહેવાય વર્ગમૂળની અંદર AC નો વર્ગ કેટલો થાય 13 K નો વર્ગ કેટલો થાય 169 K નો વર્ગ માઇનસ 12 નો વર્ગ કેટલો થાય 144 K નો વર્ગ K નો વર્ગ, બરાબર। હવે તમે જ્યારે બાદ કરો એટલે કેટલા થશે 169 માઇનસ 144 એટલે 25, 25 નું વર્ગમૂળ નીકળો એટલે કેટલું આવે 5 અને K ના વર્ગનું વર્ગમૂળ નીકળે એટલે 5, એટલે AB બરાબર આપણને શું મળી જાય 5K મળી જાય। શું મળી જાય એટલે આપણો AB બરાબર શું છે 5K છે, બરાબર। હવે તમને બધાના સૂત્ર આવડે છે તો હું ફટાફટ તમને શીખવી દઉં છું, બરાબર। sin θ એટલે શું સામેની બાજુના છેદમાં કર્ણ, સામેની બાજુ કઈ છે AB, છેદમાં કર્ણ કયો છે AC, તો એનું મૂલ્ય શું આવશે 5K ના છેદમાં 13K, તો શું આવશે 5 ના છેદમાં 13, બરાબર। એવી જ રીતે હવે આપણે cos θ લઈએ તો cos θ બરાબર શું આવશે પાસેની બાજુ એટલે BC, BC ના છેદમાં AC, બરાબર। BC કેટલા છે 12K અને AC કેટલા છે 13K, બરાબર શું આવશે 12 ના છેદમાં 13। એવી જ રીતે હવે તમને tan, cot અને cosec ના તો તમને સૂત્ર આવડે છે, બરાબર। ખાલી સૂત્ર મૂકીને આપણે વેલ્યુ મેળવવાની છે। તો તમે એટલું જાતે કરશો અને નીચે મને કોમેન્ટમાં આ ત્રણેય ગુણોત્તરના જવાબ જણાવજો। અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો જોડે શેર કરી દો, અને હા, જો તમે ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો। થેન્ક યુ।